नमो वरिहंताणं नमो सिद्धाणं नमो वायर्याणं नमो वज्जायाणं नमो लोहे सौवसावुणं एषो पंच नमुकारो सौव पावपणासनो मंगलानं च सव्येषिं परमं वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूलभद्राद्या जैन धर्म सुमंगलम। दीपावली कल्पना प्रवचनों चाली रहेला छे। परमपिता परमात्मा महावीर एमनो अंतिम चातुर्मास अपापापुरी नगरी में अंतिम चातुर्मास अंतिम देशना परमात्मानो अंतिम समय अने ए समयनी अंदर मा सोल प्रहोरनी देशना लगातार परमात्मा आपता गया। सरंग सोल प्रहोर 48 कलाक 72 वर्षनी परमात्मानी उमर अने आ रीते लगातार परमात्मा देशना आपता ज गया अने ए वक्ते कोईने खबर पण नहीं के अंतिम तीर्थंकरनी आ अंतिम देशना छे। अने अंतिम तीर्थंकर आ अंतिम देशना आपता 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 परमात्मा अहियाथी कायम माटे विदाय पामी जवाना 48 प्रहोरनी देशना अखंड रीते चालती गई। परमात्मा समावसनमांथी उतर्या अने प्रभु हस्तिपाल राजानी हस्तिशालानी अंदरमां पुनः आवीने बिराजमान थया अने त्यां परमात्माए पुण्य अने पापना 55 अध्यायनो बताव्या अने छेल्ले पुण्यपाल राजा उभा थया। विनंती साथे परमात्मा ने कहू के प्रभु रातना समयनी अंदर में एवा एक विचित्र सपना जोया 8 प्रकारना। प्रभु जिंदगी नी अंदर में क्यारे विचार्या पण न होय, जिंदगी में क्यारे जोया पण न होय, प्रभु एवा विचित्र सपना नु शू अर्थ होई सके, शू एनु वर्णन होई सके। अने ए समयनी अंदर में परमात्मा महावीरे ए सपनाना फलोने बतावता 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 आवनारा समयनु एक भविष्य बताव्यु केवो विचित्र समय आवानो छे, आवनारो समय केवो आवानो छे। आवनारा समयनी अंदरमां केवी विचित्रताओथी भरपूर वातो बनवानी छे। परमात्माए ए बधानुं बयान आ सपना द्वारा बताव्यु। थोड़ीक आंख खुल्ली राखी અને જો આપણે જોવાની અંદરમાં જઈએ તો દેખાય કે આ જ સમાજની અંદરમાં દેખાઈ રહેલું છે જે પરમાત્માએ 2550 વર્ષ પૂર્વે પ્રભુ બતાવીને ગયા છે। 4 સપનાને આપણે જોયા, હવે આજે બીજું 5મું અને 6ઠા નંબરનું સ્વપ્ન। કદાચ તમને આજે મારું પ્રવચનમાં અવાજ બદલાયેલો લાગતો હશે। આ દીપાવલીના સમયની અંદરમાં એટલી બધી ધૂળ ઉડે અને फटाकड़ा फोड़वाना एटला बधा धुमाड़ा अने आ दीपावली पर्वनो समय एवो छे के जे समयनी अंदरमां ठंडी अने गरमी बन्ने ऋतु एकी साथे चाले। दिवसे एटली गरमी लागे अने रातना छेल्ला छेल्ला समयनी अंदरमां ठंडी, एटले आखी मौसम बदलाय, धूर अने धुमाड़ा वाळुं वातावरण अने सतत संघनी अंदरमां वरी पाछा 2-2 कलाकना प्रवचनो चाले। छतां पण आ दीपावली कल्पना प्रवचनो एक अखंड राखवा छे। परमात्मानी कृपाथी कोई वांधो नहीं आवे। कदाच तमने अवाज बदलायेलो लागतो होय तो कोई चिंता करवानी जरूरत नथी। परमात्मा महावीरनी अंतिम देशना सोल प्रहोर 48 कलाक प्रभु अनराधार मेघनी जेम वरस्या, धोधमार वरसाद वरसतो होय अने आपणने केवी फीलिंग थाय, बस एवी रीते परमात्मा लगातार सोल प्रहोर बोलता ज गया અને પુણ્યપાલ રાજાએ પરમાત્માને વિનંતી કરી કે પ્રભુ 5મા નંબરના સપનાની અંદરમાં મેં એવી ઘટના જોઈ કે જંગલમાં ગયો છું અને એ ઘનઘોર જંગલ છે, એટલું ગાઢ, એટલું અડાબીડ, એટલું ભયંકર જંગલ જ્યાં સૂર્યનો તડકો પણ નીચે પડી ન શકે એવા જંગલની અંદરમાં હું ગયો છું। મેં મારી જાતને જંગલમાં જોઈ અને એ જંગલની અંદરમાં બરોબર એક ઝાડીમાં, એક ઝાડ નીચે, એક ગીચ વનરાજીની અંદરમાં
जंगल नो राजा गणाय एवो शेर एवो सिंह लायन सूतेलो छे। अने मे जोयु के त्यांथी पसार थवानी अंदर मा हाथी ने घोड़ाओ ने वाघ ने जंगल ना मोटा मोटा गणाता प्राणीओ पण त्यांथी जता डरे छे, भालू वगैरे। मने एम थयु के त्यां शू छे, एवी रीते केम आ लोको डरे छे। अने जईने जोयु तो जंगल नो वनराज त्यां सूतेलो जोवा माटे मळ्यो। मने एम थयुं કે આટલો બધો ડર છે આ જંગલના વનરાજનો, સૂતેલો હોય તો ત્યાંથી કોઈ પસાર પણ ન થઈ શકે। કેવો એનો દબદબો, કેવો એનો પ્રભાવ, કેવો એનો મહિમા, શું એનો પાવર હશે। પરંતુ કલાક થયા, બે કલાક થયા, સિંહનું શરીર બિલકુલ હલાયમાન ન થયું, ચલાયમાન ન થયું। એટલે મને ડાઉટ પડ્યો, એટલે ઓર વધારે નિકટની અંદરમાં ગયો જોવા માટે હિંમતથી। અને જઈને જોયું તો મારી આંખો ફાટી રહી ગઈ। દૂરથી જંગલના જે પશુઓ આ જંગલના શેરને સૂતેલો માનતા હતા, હકીકતની અંદરમાં એ જંગલનો વનરાજ સિંહ લાયન ત્યાં લગભગ મરી ચૂકેલો હતો, મરી ગયેલો। અને એના શરીરની અંદરમાં કોવાયેલા, એના શરીરની અંદરમાં કીડા પડી ગયેલા, અને એ કીડા એના શરીરને આરામથી ખાતા હતા। કેટલું વિચિત્ર સપનું, કેટલું દુઃખદ સપનું! જે જંગલના વનરાજને સૂતેલો જોયા પછી પણ મોટા મોટા પ્રાણીઓ ડરે છે, એની નજીકમાં આવવાથી ડરે છે, ત્યાંથી પસાર થતા પણ ડરે છે। અને એ જ જંગલના વનરાજના શરીરની અંદરમાં પડેલા કીડા આરામથી એના શરીરને ફોલીને ખાઈ રહેલા છે। હવે વનરાજની સામે આ કીડાઓની તાકાત શું? આ વનરાજની સામે એ કીડાઓની હેસિયત પણ શું? આ વનરાજની સામે એ કીડાની શક્તિ પણ શું ગણી શકાય? ક્યાં વનરાજ અને ક્યાં નાનકડા તુચ્છ એવા કીડા! પણ પ્રભુ મેં જોયું આરામથી કીડા શરીરને ખાતા હતા, અને ધીરે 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 સિંહના શરીરને ફોડીને ખતમ કરતા હતા। પરમાત્મા બહુ અજીબ લાગ્યું, આટલો તાકાતવાન ગણાતો સિંહ, એને બહારથી કોઈ હેરાન કરી શકે નહીં, કોઈ કહેતા કોઈ નહીં, કોઈની તાકાત પણ નથી। સૂતેલો છે તો પણ કોઈની તાકાત નથી, તો જાગેલો હોય તો કોની તાકાત હોઈ શકે કે વનરાજની સામે કોઈ આંખ મારીને જોઈ પણ શકે? જેના સૂતેલા શરીરની બાજુમાં કોઈ પ્રાણીઓ આવવા તૈયાર નથી, કોઈ એનિમલ્સ આવવા તૈયાર નથી, તો એ જાગતો હોય, જ્યારે આંખ ફાડીને બેઠેલો હોય, એ ડાલા મથ્થાની સામે કોણ જોઈ શકે? પણ પ્રભુ એવા વનરાજની પણ શરમ રાખ્યા વગર એના શરીરમાં પડેલા કીડા એના શરીરને આરામથી ખાતા હતા, શરીરને ફોડી નાખતા હતા। પરમાત્મા મને બહુ અજીબ લાગ્યું, પ્રભુ આ સપનાનું શું ફલ કથન હોઈ શકે, આ સપનું શું કહેવા માટે માગે છે? અને એ સમયમાં પરમાત્માએ એટલી બધી ગંભીર અને એટલી બધી દુઃખદ બાબત બતાવી, હે પુણ્યપાલ રાજન અને હે જગતના જીવો, જે દેશનામાં બેઠેલા હતા એ ભવ્ય જીવો પરમાત્મા સંબોધન કરી રહેલા છે, આ પુણ્યપાલ રાજાને જે આવેલા સપના છે એ આવનારા ભવિષ્યનું દર્શન કરાવનારા છે। મારા ગયા પછી આ જૈન શાસનની શું હાલત થવાની છે, જૈન ધર્મની શું નાલેસી થવાની, જૈન ધર્મની કેવી હાંસી ઉડવાની, જૈન ધર્મ કેવો મજાકનું પાત્ર બની જવાનું, એક મજાક કરનારા બીજા કોઈ નહીં હોય, દુનિયા તો જીન શાસનને જોઈને સલામ ભરવાની, એના પ્રિન્સિપલ, એના સિદ્ધાંતો, એના વરઘોડા, એના સમણ સમણી ભગવંતો, એની જીન શાસનની જાઓ જલાલી, રોજ બરોજ કઈ ને કઈ પ્રસંગો ચાલ્યા કરે જીન શાસનની અંદરમાં, લોકો જીન શાસનને જોઈને મસ્તક ઝુકાવશે, માથું ઝુકાવશે અને કહેશે વાહ, જૈન ધર્મની જાઓ જલાલી કેવી છે, એને તો 12 મહિના દિવાળી, એમને તો 12 મહિના તહેવાર, એમને તો 12 મહિના પર્વ, વારંવાર વાજા વાગ્યા જ કરે, જય જયકાર થયા જ કરે, હમણાં ઉદ્ધાન પત્યા, પછી સંગ પત્યો, પછી 99 યાત્રા પતી, પછી કોઈ પ્રતિષ્ઠા મહોત્સવ આવ્યો, પછી કોઈ મહાત્માના પારણાના પ્રસંગ આવ્યા, પછી કોઈ જિનાલયની સાલગીરી આવી, વળી પાછી કોઈ મહાત્માના દીક્ષા દિવસો આવ્યા, એટલામાં વળી પાછું ચોમાસું આવી ગયું, એમાં વચમાં પાર્શ્વનાથ ભગવાનના 8મો આવી ગયા, આવા કઈ પ્રસંગો ચાલ્યા જ કરે જીન શાસનની અંદરમાં। અને એના સ્વામી વાત્સલ્ય, એના વરઘોડા, એની પ્રભાવના, એની જાઓ જલાલી, એનો દબદબો, એનો ઠાઠમાઠ, આ બધું જોઈને લોકો જીન શાસન ઉપર ઓભાવ કરવાના, લોકો કહેવાના, અનુમોદના કરવાના, પીઠ ઠાબડવાના, ધન્યવાદ આપવાના,
વા જૈનોના ધર્મને કહેવો પડે, કેટલો લાઈવ ધર્મ, કેટલો જીવંત ધર્મ, કેટલો પ્રેક્ટિકલ ધર્મ. એના મહાત્માઓ કેવા પ્રવચનો આપે, નિષ્પૂર્વ ભાવે ગામ ગામ વિચરતા જાય. એના મહાત્માઓ એના ઘરમાં કેવી રીતે ભિક્ષા અને ભોજન લેવા માટે આવે, કેવી રીતે મહાત્માઓ પાસે લોકો જાય, વંદન કરે, બેસે, પરિચયની અંદરમાં આવે, આ બધું જ બહારથી લોકોના માટે અનુમોદનીય થવાનું, લોકો ધન્યવાદ આપવાના, લોકો અંદરમાંથી ગુડ ફીલ કરવાના. પરંતુ આ જીન શાસનને હાનિ કરનારા, જીન શાસનને નુકસાન પહોંચાડનારા, જીન શાસનને અંદરમાંથી ફોલીને ખતમ કરી નાખનારા બીજા કોઈ નહીં હોય, એ અંદરમાંથી જ પેદા થયેલા કીડા હશે, અંદરમાં ઉત્પન્ન થયેલા કીડા. યાદ કરજો, પરમાત્મા મહાવીર આ બોલતા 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 પ્રભુને પણ આ ગમ્યું હશે કે આવતીકાલના શાસનની આ એક કરુણ બાબત બતાવતા માટે. એક બાજુ કેવો ઉજ્જવલ જીન શાસનનો ઇતિહાસ છે, એના ભવ્ય મંદિરો, ભવ્ય તીર્થો, એના ચોમાસા પરી જુઓ છલીપાલી સંઘોનો એક એક આખો એક પ્રક્રિયા શરૂ થઈ જવાની, પરંપરા શરૂ થઈ જવાની, લાખો કરોડો અબજો રૂપિયા જીન શાસનમાં ચડાવવા માટે બોલાઈ જવાના, ઠેર ઠેર ઉપધાનો ચાલે પણ છે, હજી કેટલાય ઉપધાનો થવાના. આ ચાતુર્માસ પત્યા પછી નહીં નહીં તો 300 ઉપર જીન શાસનમાં દીક્ષાઓ થવાની. આટલો જબરજસ્ત જૈન ધર્મ, બહારથી લોકો તાલીઓ બજાવવાના, અનુમોદના કરવાના, લોકો એકબીજાને કહેવાના કે કેવો જૈન ધર્મ છે, કેવું જૈન શાસન છે, કેવા જૈનોનો દબદબો રહેલો છે. પરંતુ એ જૈન શાસનની અંદરમાં પડેલા કીડા, એ અંદરમાં નિંદા કુથલીઓ કરવાના, આચારોને ભ્રષ્ટ કરી દેવાના, રાત્રિ ભોજનના નિયમોને જાળવવાના નહીં, જમીન કન બે રોકટોક ખાવાનું, આચાર ધર્મને ખતમ કરી લેવાનું, સામાયિક પૂજા પ્રતિક્રમણની અંદરમાં ક્યારે મન નહીં લાગવાનું, પાઠશાલા જવાનું ક્યારે મન નહીં થવાનું, પ્રવચનો સાંભળવાની ક્યારે ઈચ્છા પણ નહીં થવાની, સુપાત્ર દાન એ કરવાનું ક્યારે મન નહીં થવાનું, જીન શાસનના વિશિષ્ટ તત્વોને જાણવાનું ક્યારે મન નહીં થવાનું, બસ. અને અંદરમાં પડેલા કીડા સમાન નિંદા અને કુથલીઓ કરી જીન શાસનની ઇવેન્ટને વગોવી, આટલા બધા ખર્ચા કરવાના, આવી પત્રિકાઓ કાઢવાની, આવા ડેકોરેશન કરવાના, આવું ફલાણું કરવાનું, અને આવું બોલનારા મહાત્મા મળી જાય, આવું કહેનારા શાવકો મળી જાય, આવું કહેનારા લોકો મળી જાય, અને એના વિડીયો વાયરલ કરવાના, અને લોકોને કહેવાનું જો કેટલા બધા ખર્ચા થવા માંડ્યા, કેટલું બધું આ કરવા માંડ્યું. અરે દોસ્ત, આ સંસારની અંદરમાં ખર્ચા તો ક્યાં નથી થતા, બતાવો. એક વર્લ્ડ કપ ચાલે છે અત્યારે, મફતમાં થાય છે, એની 10-10 હજારની ટિકિટો વેચાય છે, લોકો લેવા તૈયાર થઈ જાય છે, ત્યાં કોઈને નિંદા કરવાનું યાદ નથી આવતું. તમારા લગ્નના ડેકોરેશનના ભપકા કેટલા ભયંકર હોય છે, ત્યાં કોઈને વિરોધ કરવાનું મન નથી થતું. ચલો, એ સંસારનું ક્ષેત્ર છે, શું ધર્મને સિમ્પલ પતાવી દેવાનો, ધર્મને સાદો બનાવી દેવાનો, ધર્મને સાવ સાદાઈથી પતિપ્ર કરી દેવાનો? અગર સાદાઈથી કરવાનું હોત તો પરમાત્માના સમાવસણને સાદું સિમ્પલ કેમ ન બનાવત? કેમ લાકડાની પાટ મૂકી દીધી હોત અને તીર્થંકર ભગવાને દેશના આપી દીધી હોત? તમે સમાવસણનું ડેકોરેશન જુઓ, સમાવસણનો ઠાટમાટ જુઓ, સમાવસણનું એકવાર વૈભવ જોઈ લો. 700 પાનાની અંદરમાં એના જે વર્ણન કરેલા છે, 25,000 પગથિયા, સોના ચાંદી હીરા માણેક રૂપું, અદભુતમાં અદભુત સર્વશ્રેષ્ઠ સ્ટ્રક્ચર. અગર જોવા માટે જોવું હોય તો આ સમાવસન જોવા માટે મળે. શું પરમાત્માએ ન કીધું એ વખતે, ભાઈ ડેકોરેશન બહુ નહીં કરવાનું, બહુ ખર્ચા નહીં કરવાના, આટલા બધા ભપકા નહીં કરવાના, સિમ્પલ લાકડાની પાટ મૂકી દો? ન હોઈ શકે. જેની પાસે પુણ્ય છે અને જેની પાસે પ્રભાવ છે એ આવું કરી શકવાના છે. હા, અતિ થાય ને એક્સેસ તો વાત બરોબર છે. સામાન્ય જીવોને ખેંચવા માટે આવા ડેકોરેશન અને ભપકા જરૂરી પડતા હોય છે. જ્યારે સંસારના પ્રસંગો આટલા ભપકાદાર બનતા હોય તો ધર્મના પ્રસંગોને ફિક્કા અને સાદા કેમ કરવાના? અને એક વાત સમજી રાખજો, અતિ થતું હોય ને, અતિ એક્સેસ, વધુ પડતું, એકદમ હદની બહાર, તો વાત બરોબર છે. અને દર વખતે એમ જ કહેવાનું, સાધર્મિકોને યાદ નથી કરતા, સાધર્મિકોને ભક્તિ નથી કરતા. કોણ કહે છે નથી કરતા? ભાઈ, કરોડો રૂપિયાના સાધર્મિકોના કાર્યો થયા દીપાવલી પર્વની અંદરમાં. લોકોએ ઘરો ઘરોમાં મીઠાઈ પહોંચાડી દીધી, લોકોએ સાધર્મિકોના ઘરની અંદરમાં 2-2, 3-3 મહિનાના સીધું સામાન ભરી આપ્યા છે. જોવા માટે આવ્યા તમે? દર વખતે એક જ દલીલ, સાધર્મિકો ભૂખ્યા મરે, સાધર્મિકોને યાદ કરો,
अरे परमात्मानी भक्ति करशो तो आवतीकाले व्यक्ति साधर्मिक जीवन में क्यारे पण नहीं बने। साधर्मिक भक्ति नो हिमायती हूँ पण छू। मैं पण मारा जन्म उत्सव समय नी अंदर मा कोई एवा भपका नथी करावतो, कोई डेकोरेशन नथी करावतो। आ वक्ते पण आपणे करावियो ने 74 उपाशय नी अंदर मा 52,000 रूपया जईने जे भक्तिपूर्वक अमारी वर्तमान कहुना फाउंडेशन नी टीम जारे आपीने आवी अने समण समणी भगवंतो नी आंखनी अंदर मा लहेरातो आनंद, એમના ચહેરા ઉપરના જે ખુશી, એમની આંખોની અંદરમાં જે ચમક, કે આવી રીતે પણ કોઈ યાદ કરનારા મહાત્માઓ છે પોતાના જન્મ દિવસે, એટલે આવું બધું પણ થઈ શકે, પણ અવસરે જે કરવાનું હોય એ કરવું જ પડતું હોય છે। એ ન કરીએ તો આપણે ગુનેગાર ગણાઈએ, એટલે અવસરે જે કરવાનું હોય એ કરવાનું જ હોય। એટલે દર વખતે એક જ દલીલ ચાલે, ખર્ચા બહુ થઈ ગયા, બહુ ભપકા થઈ ગયા, આપણા માટે પત્રિકાઓ આવી બધી નીકળવા માંડી। યાર સંસારની અંદરમાં લોકો જે ભપકા કરે છે, હોટલો પોતાના જે ડેકોરેશન કરે છે, તો બાળ જીવો ત્યાં ખેંચાઈ જવાના જોવા માટે, એના કરતા વિતરાગતા થી શોભતા એવા પરમાત્માની આંગી સુંદર બનાવશો અને આંગી જોવા માટે આવશે। આવતીકાલે આંગી રહી જવાની અને વિતરાગતાનો ઉપાસક બની જવાનું, એ વિતરાગતાનો આશિક બની જવાનું, એ વિતરાગતાનો ચાહક બની જવાનું। આ કઈ ફાયદો ઓછો છે? આટલો મોટો ફાયદો જયારે જોવા માટે મળતો હોય તો થોડાક ડેકોરેશનના ખર્ચાને ચલાવી લેવા પડે। પણ આ જે કીડા હોય છે ને, કેટલાક કીડા, બસ એને દરેકની અંદરમાં નિંદા કરવાની, કોમેન્ટ કરવાની, પછી પત્રિકાઓ બહાર પાડવાની, નનામી પત્રિકાઓ બહાર પાડવાની અને જીન શાસનની ગરિમાને લાંછન લગાડવાનું કામ પરમાત્મા કહે છે કે આવા કીડા કરવાના છે। બહારના લોકો તો ઉલટાના, બહારના લોકો તો ઉલટાના ખુશ થવાના આ જીન શાસનની પ્રભાવનાને જોઈને, બહારના લોકો તો ઉપરથી જય જયકાર કરવાના, દૂરથી જયારે જીન શાસનની ગરિમાને જોશે લોકો ખુશ ખુશાલ થવાના, પરંતુ આવા અંદરમાં પડેલા જે કીડા છે, સતત નિંદા અને કુથલીઓ, નનામી પત્રિકા, બે રોકટોક, ચારે બાજુ ટીકા ટિપ્પણ કરવાની જે પોતાનો અધિકાર નથી। દોસ્ત, લાભ લેનારા લે છે, દીક્ષા લેનારા લે છે, પ્રતિષ્ઠા કરાવનારા કરે છે, ચડાવવા લેનારા લે છે, પૈસા ખર્ચનારા ખર્ચે છે, થાય તો અનુમોદના કરો, ટીકા ટિપ્પણ કરવાનું બંધ કરો। એક્સેસ થતું હોય ત્યાં બોલવાની જરૂરિયાત છે, પણ આવી રીતે જાહેરની અંદરમાં તમે આવું બોલો એટલે કેટલા બુદ્ધિજીવીઓને તો આવું ગમતું જ હોય છે। આ બધા ખર્ચા બંધ કરી લો, આ બધું બંધ કરી લો, આમ કરી લો, તમે તમારા સંસારના ખર્ચા બંધ કર્યા? સંસારની કોઈ પણ ઇવેન્ટોને સારી સિમ્પલ કરી, ઘરની અંદરમાં લગ્નો આવ્યા તમે ક્યારે સિમ્પલ રીતે પતાવ્યું? એ બધું સિમ્પલ નહીં કરવાનું, ત્યાં બધા ભપકા કરવાના, ત્યાં બધા ઠાઠમાટ કરવાના, ત્યાં ચાહે એટલું ડેકોરેશન કરવાનું, ત્યાં ચાર ચાર મીઠાઈઓ બનાવવાની, પાંચ પાંચ પકવાન બનાવવાના। અને અમારા શ્રી સંઘની ભક્તિ જ્યારે ઉત્કૃષ્ટ દ્રવ્યથી કરતા હોઈએ અને ત્યાં તમને તકલીફ પડતી હોય છે, અને યાદ રાખજો આ જીન શાસનની ઇવેન્ટ, આ જીન શાસનના પ્રસંગો લાખો વ્યક્તિઓને રોજી રોટી આપતા હોય છે। જરા એ અપેક્ષાએ પણ વિચારો, એક ઇકોનોમી રીતે વિચારો ને, તો જીન શાસનના એક એક પ્રસંગો હજારો વ્યક્તિઓના ઘરની અંદરમાં ચૂલા પેટાવતા હોય છે, મંડપવાળા, લાઇટવાળા, રોશનીવાળા, શરણાઈવાળા, મહારાજ, રસોઈયાવાળા, મીઠાઈવાળા, કરિયાણાવાળા, અરે ઝાડુ લગાવનારાથી લગાવી અને સાફ સફાઈ કરનારા દરેક વ્યક્તિઓ પોતાની રોજી રોટી આમાંથી કમાતી હોય છે। એક ઇકોનોમી રીતે પણ વિચારો, દરેક વ્યક્તિએ એક જ ચશ્માથી નજરથી જોયા કરવાનું, ખર્ચા બહુ કર્યા, ભપકા બહુ કર્યા, ડેકોરેશન બહુ કર્યા, પત્રિકાબાજી બહુ કરી, મીઠાઈ બહુ બનાવી, સાધર્મિકોને યાદ નથી કરતા, દર વખતે આ ઇલ્ઝામ આપવાનો જીન શાસન ઉપર? જરા જોઈ આવો સાધર્મિકોના જે કાર્યો થાય છે ને, એ કોઈ જાહેર નથી કરતું। એકવાર જાહેર કરે ત્યારે ખબર પડે કે અધધ થઈ જાય એટલા મોટા ફિગરની અંદરમાં સાધર્મિકોના કાર્યો થાય છે। પણ કેટલાક કીડા એ આ જીન શાસનને આવી રીતે ફોલી ખાવાના, ટીકા ટિપ્પણ, નનામી પત્રિકાબાજીઓ, નનામા વોટ્સએપ, આવા બધા વિડીયો ફોરવર્ડ કરવાના, આવા વિડીયો શેર કરવાના, શું કામ પણ આ બધું? અને કદાચ તમને ખોટું લાગે, તમે એ વ્યક્તિને સમજાવો, આવા વિડીયો કરવાથી શું થાય ખબર છે? કેટલાક બુદ્ધિજીવીઓને આવું ફાવતું મળી જાય છે। અને પરમાત્મા બતાવીને ગયા કે સિંહને બહારથી કોઈ નુકસાન નથી, ભલે મારું શાસન જીવંત સિંહ સમાન નહીં હોય, કદાચ મારું શાસન મરેલા સિંહ સમાન છે,
मृत सिंह समान छे, छता पण एनो दबदबो दुनियानी अंदरमां लोको स्वीकारवाना, लोको जय जयकार करवाना, लोको कुर्निस बजावाना, लोको जीन शासननी गरिमाने हाथमां उचकीने फरवाना। परंतु केटलाक अंदरमां पड़ेला आवा कीड़ा समान लोको ए जीन शासननी गरिमाने हलकी करवाना। एक तिथि अने बे तिथिना झगड़ा, परस्पर सुदेव अने कुदेव गुरुनी ननामी पत्रिका बाजीओ, पछी शावकोना मननी अंदरमां एवा झेर भरवाना, आ बधुं ज अंदरमां पड़ेला कीड़ा समान जीन शासनना शरीरने फोली खाय छे। जीन शासनना शरीरने अंदरमांथी खदबत्ता कीड़ा खदम करी रहेला छे। बारथी कोई वाघ, कोई हाथी, कोई घोड़ो, कोई ससलू के कोई रीछ जीन शासनना शरीरने नुकसान नहीं पहोंचाड़े, पहोंचाड़ी पण नहीं सके। ए तो एनी गरिमाथी अंजाई गयेला छे, खुशखुशाल छे। परंतु आवा अंदरमां पड़ेला घोर खोदिया, आवा अंदरमां पड़ेला कीड़ा ए जीन शासनने फोली खावाना छे। अने बद्दा आवा नथी थवाना। प्रभुए कीधुं छे कि तारो नंबर आमां न लागे माटे हुं तने आ समझावी रहेलो छुं। परमात्माए ज्यारे आ अंतिम समयमां जता जता प्रभुए ज्यारे आ वात बतावी हशे, शुं प्रभुए करुणा करी के पुण्यपाल राजाने आवेला सपना द्वारा भरतक्षेत्रनुं भविष्य बतावियुं अने आवा कीड़ा थवाना आपणे नथी थवुं ए नक्की करी लो। मारी बुद्धि ओछी पड़ती होय, मारुं पुण्य ओछुं पड़तुं होय तो मारे आवा कोई जजमेंट, कोई आवा बिन अधिकार चेष्टाओ मारे जीवनमां नथी करवी। करनारा करता हशे, हुं तो अनुमोदना करीने पुण्यनुं भાથું બાંધી લઈશ અને બે ચાર વ્યક્તિના બોલવાથી શું કરનારા બંધ થઈ જવાના, કરનારા અટકી જવાના। અરે એ તો સુકૃતમાં પૈસા જ વાપરે છે ને, આખરે ઘી ઢળ્યું તો ખીચડીમાં, દોસ્ત એટલું તો વિચારી લો। બસ આ પરમાત્માએ જે બતાવ્યું છે એ આ સપનાનો ફલાદેશ છે કે જંગલની અંદરમાં રાજન તમે જે સિંહ જોયો, સૂતેલો સિંહ જોયો, એના શરીરની અંદરમાં કીડા પડેલા હતા, હકીકતમાં સિંહ મરી ગયેલો હતો, સૂતેલો હતો નહીં। અને મરેલા સિંહના શરીરને બહારના લોકો તો નુકસાન નહીં નજીકમાં પણ નથી આવી શકતા, એ શરીરને નુકસાન કરનારા છે અંદરના કીડા। મારી શાસન, એની ગરિમા, એનો પ્રભાવ, એનો દબદબો, એનું મહત્વ, એનો પ્રભાવ, એનું તેજ એને નુકસાન પહોંચાડનારા અંદરવાળા હશે, બહારવાળા કોઈ નહીં હોય। જોઈ લો, અંદરવાળા જ આ જીન શાસનની નિંદા કરશે, એના કાર્યોને હલકા બતાવશે। બહારના વાળા તો કોઈ કશું બોલવા તૈયાર નથી, એ લોકો તો સાધુ સાધ્વીજી તરફ આદરભાવવાળા છે। અને એવા કેટલાક છે, અમે તમને નહીં ઓરાવીએ, અમે તમને વંદન નહીં કરીએ, તમે સુદેવ નથી, તમે કુદેવ રહેલા છો, તમે મિથ્યાત્વી રહેલા છો, તમે ફલાણા રહેલા છો, કેટલો બધો પણ એક પક્ષનો જે પ્રચાર ચાલે છે આવો ખોટી રીતે, આમ થાય કે આ જીન શાસનના કીડાને કોણ સમજાવશે? એને આ પરમાત્માના સપનાના વર્ણન ખબર નહીં હોય, એમને ક્યારે આ ગ્રંથો ભણ્યા નહીં હોય, આમ શાસ્ત્રોની આલબેલ પુકારે છે, એમને ક્યારે આ શાસ્ત્રો વાંચ્યા નહીં હોય, આ જીન શાસનની વાતોને ક્યારે જાણી પણ નહીં હોય, જે હશે તે હશે। એ લોકો તો દયાને પાત્ર છે, ઉપેક્ષાને પાત્ર છે, આપણે એમના માટે પણ બોલીને કીડા નથી બનવું, કાંઈ નહીં, આપણા જ ભાઈઓ છે, આપણા સમણ સમણી ભગવંતો છે, ક્યારેક સદબુદ્ધિ આવશે। આપણે જીન શાસનના કીડા બનવું નથી, આટલું જીવનમાં નક્કી કરી લો આ સપનાનું વર્ણન સાંભળ્યા પછી। જેટલા પણ લોકો આ પ્રવચન સાંભળે છે, જેના કાન સુધી આ શબ્દો પહોંચે છે, બધાને કહું છું કે લોકોને આ પ્રવચન બતાવજો અને નક્કી કરો કે મારે આ વર્ષે જીન શાસનના કીડા સમાન એક પણ પ્રવૃત્તિ કરવી નથી। રાત્રિ ભોજન કરો, આ પણ તમે કઈક અંશે કીડા બન્યા। હોટલની અંદરમાં જઈને મિજબાનીઓ માણો, આ પણ તમે કઈક અંશે કીડા બન્યા। પરમાત્માની આજ્ઞાથી વિરુદ્ધ કઈ પ્રવૃત્તિ કરી, આ પણ તમે જીન શાસનના કીડા બન્યા। લોન ઉપર લગ્ન ચાલતા હોય અને એવા લગ્નોની અંદરમાં માલતા રહો તો આ પણ જીન શાસનના કીડા સમાન છે। પરમાત્માની ધર્મને લાંછન લાગે એવી કઈ નાનકડી પણ પ્રવૃત્તિ આપણાથી થઈ ગઈ, આ જીન શાસનના કીડા બરાબર છે। પ્રભુના શાસનના જેટલા પણ અંગો છે એ અંગેની આપણે કઈ પણ કોમેન્ટ કરી, કઈ પણ આપણે વિચારણા કરી તો પણ આપણે જીન શાસનના કીડા સમાન છીએ। આ રીતે તમે જો વિચારવાની અંદરમાં જાઓ તો કેટલી રીતે કદાચ આપણે જાણીએ અજાણીએ કીડા બનતા ગયા। મારા ઘરમાં કનમૂર આવતું હોય, મારા ઘરમાં રાત્રિ ભોજન થતું હોય, મારા ઘરમાં અપક્ષ ખાનપાન આવતો હોય,
મારા ઘરની અંદરમાં પરમાત્માની આજ્ઞાથી વિરુદ્ધ પ્રવૃત્તિ થતી હોય તો આ બધું જ મારું કીડા સમાન છે, મારે જીન શાસનને નુકસાન નથી પહોંચાડવું, એના ગૌરવવંતી પરંપરાને મારે આગળ વધારવી છે. હજી તો 2550 વર્ષ થયા, હજી 17,500 વર્ષ આ શાસનને આગળ વધારવાનું છે. આવા કીડા જો પડશે તો શાસનને ફોલી ખાશે, શાસનને નુકસાન પહોંચાડશે, શાસનને ધક્કો પહોંચાડશે. મારે આવા નથી બનવું, બસ આ સપનાનું ફલ કથન છે. છઠ્ઠા નંબરના સપનાની અંદરમાં પુણ્યપા રાજાએ પરમાત્માને બતાવ્યું કે પ્રભુ જંગલમાં ગયેલો હું દેખાયો અને એ જંગલની અંદરમાં પ્રભુ મેં એક વિચિત્ર પ્રકારનું દ્રશ્ય જોયું. એક સરોવર જોયું, પાણીથી ભરેલું સરોવર, નિર્મલ પાણીથી ભરેલું સરોવર, અને એ સરોવરની અંદરમાં સુગંધ વગરના ઘણા કમલો ઉગેલા જોયા. સરોવરમાં કમલો બહુ ઉગેલા, સરસ મજાના પાણીથી ભરેલું સરોવર, નિર્મલ અને સ્વચ્છ જલથી ભરેલું સરોવર, લહેરાતું પાણી, હવાના તરંગોથી લહેરાતું પાણી, સરસ મજાનું સરોવર હતું. પણ પરમાત્મા આશ્ચર્ય એ થયું, જેટલા પણ સરોવરમાં આવા સુંદર સ્વચ્છ પવિત્ર નિર્મલ જલથી ભરેલા જોવાનું મન થાય એવા સરોવરમાં જેટલા પણ કમલો હતા બધા જ સુગંધ વગરના, દેખાવે સરસ પણ સુગંધ ન હોય, અને એની બાજુની અંદરમાં એક ગટર જેવા પાણીથી ભરેલું સરોવર હતું જેમાંથી બદબુ આવતી હતી, લોકો કદાચ ત્યાં જવા તૈયાર પણ ન થાય, અને એવા સરોવરની અંદરમાં કેટલાક સુગંધી કમલો ઉગેલા હતા અને જેની ઉપર ભમરાઓ ગોળ ગોળ ફરતા હતા. મને વિચાર આવ્યો કે પ્રભુ આવા સુગંધી કમલો તો આ સરોવરમાં ઉગવા જોઈએ, અને સુગંધ વગરના કમલો આવા ગટર જેવા તલાવમાં ઉગવા જોઈએ, ગંદી જગ્યાએ ઉગવા જોઈએ. તો આવી ઉકરડાની જગ્યાની અંદરમાં સુગંધી કમલો ઉગ્યા જેની ઉપર ભમરાઓ આટા ફેરા કરતા હતા, ભમરાઓ મંડરાતા હતા, અને આ સરસ સરોવરની અંદરમાં સુગંધ વગરના કમલો ઉગ્યા. તો પરમાત્મા આ શું બતાવી રહેલા છે? આપ કહો છો કે આનાથી ભરક્ષેત્રનું ભવિષ્ય નક્કી થવાનું, તો પ્રભુ આના દ્વારા શું થઈ શકે? અને પરમાત્માએ કીધું આવનારા સમયની અંદરમાં ખાનદાર પરિવારના દીકરા દીકરીઓ સંસ્કારની સુગંધવાળા બનશે, અને એવા કેટલાક ગરીબ પરિવાર, મધ્યમ પરિવાર, આર્થિક રીતે સાધારણ પરિવાર, એવા પરિવારની અંદરમાં ખાનદાન દીકરાઓ સંસ્કારની સુગંધવાળા, ચારિત્રની સુગંધવાળા, સરસ મજાના સ્વભાવની સુગંધવાળા પરિવારો ભેગા થવાના, એવા પરિવારોની અંદરમાં આવા દીકરાઓ જન્મ લેવાના, અને શ્રીમંત પરિવાર હશે, રીચ પરિવાર હશે, એના સંતાનો સંસ્કાર વગરના થવાના. શું પરમાત્માએ કાબિલે દાદ ભવિષ્ય કથન કરેલું છે? જોઈ લો વર્તમાનની અંદરમાં જેટલી પણ શ્રીમંતોના સંતાનોની પરંપરા છે, ડિસ્કોથેકમાં જવાના, રેવ પાર્ટીઓમાં જવાના, વીકેન્ડની અંદરમાં દુનિયાભરના પાપો કરવાના, દુનિયાભરના, ખંડાલા, લોનાવાલા, મહાપલેશ્વર, માથેરાન, પંચગીની, આવા ડેસ્ટિનેશનની અંદરમાં જઈ અને બેફામ રોકટોક, વ્યભિચાર, દારૂ, શરાબની પાર્ટીઓ, ડ્રગ્સની પાર્ટીઓ કરવાના. જેટલા પણ શ્રીમંતના દીકરા દીકરીઓ પકડાય છે આ બધા ડ્રગ્સમાં પકડાય છે. પરમાત્માએ કહી દીધું કે આવા સુગંધી સુગંધ વગરના કમલો જેમ સરસ મજાના પાણીથી ભરેલા સરોવરમાં જોવા માટે મળ્યા, એવી રીતે સારા ઉચ્ચ પરિવારના ઘરે જન્મેલા દીકરાઓ દીકરીઓ સંસ્કારહીન બનવાના, એને ખરાબ લોકોની સંગત વધારે ગમવાની, અને એવા કેટલાક સાધારણ પરિવારો હશે જે સમાજની નજરમાં બહુ નહીં આવે, જેને સમાજની અંદરમાં કોઈ સત્તા પણ નહીં હોય, કારણ કે શ્રીમંત નથી, સમૃદ્ધિ નથી, એ લોકોની પાસે કોઈ એવો વિશિષ્ટ પુણ્યોદય નથી, અને એવી વ્યક્તિઓના ઘરોની અંદરમાં જે સંતાન જન્મ લેવાના બહુ સંસ્કારની સુગંધવાળા, ચારિત્રની સુવાસવાળા, બહુ ઉત્તમ દીકરા દીકરીઓ ત્યાં જન્મ લેવાના, અને સમાજમાં એની બહુ કિંમત નહીં થાય, કારણ કે મધ્યમ પરિવારવાળા હશે, એ લોકોની સાથે કોઈ લગ્ન કરવા તૈયાર નહીં થાય. જોજો, શ્રીમંતના દીકરા દીકરીઓને સામાન્ય પરિવારના સંસ્કારી દીકરા દીકરીઓ નહીં પોસાય, માતા પિતા ના પાડીને, અમારા લેવલમાં નથી, અમારા સ્ટેટસમાં નથી આવતા, અમારી સાથે શોભે એવા નથી દેખાતા, અમે કરોડપતિ છીએ તો આ લોકો કરોડપતિ નથી. અરે બાબા, કરોડપતિ શું કરવાનું? અને એવું તમને એક વાત કહું,
સંસ્કાર લાવે એવા દીકરા દીકરી કરતા સંસ્કાર લાવે એવા દીકરા દીકરી શું ખોટા છે? પણ હવે સમાજને કાર વધારે દેખાવાની, સંસ્કાર વધારે નહીં દેખાવાના. આ પ્રભુ ભવિષ્ય ભાખીને ગયા છે. જે ધર્મિષ્ઠ છોકરા છોકરીઓ હશે એ લોકોને લગ્ન કરવામાં તકલીફ પડવાની, સંયમ જીવન લેવાની તાકાત નથી, અને રાત્રિ ભોજન નથી કરતા, જમીન કન નથી ખાતા, હોટલોમાં નથી જતા, અભક્ષણા ભોજન નથી કરતા, એવી પાર્ટીઓમાં નથી જતા, એવા કેટલાક સંસ્કારી દીકરા દીકરીઓ જે ધર્મિષ્ઠ ગણાય છે, એવા દીકરા દીકરીઓ આવા શ્રીમંતના પરિવારને નથી પોસાતા. ભાઈ આ તો બહુ ધર્મ કરે, આ તો આપણને હોટલમાં ન લઈ જાય, આ પછી મારી દીકરીને છે ને ક્યારે ફરવા પણ નહીં લઈ જાય, મારી દીકરીને વેસ્ટર્ન કપડાં નહીં પહેરવા દે, મારી દીકરી ત્યાં ગયા પછી એને ધર્મ બધો કરવો પડશે. તો ભાઈ ધર્મ કરવો એ ગુનો છે, ધર્મ કરવો એ પાપ છે, ધર્મ કરવો એ અપરાધ છે, ધર્મ કરવો એ કોઈ ક્રાઇમ બની ગયો છે. અરે ધર્મ કરે તો કરે, પણ પરમાત્મા કહીને ગયા કે સારા સરોવરની અંદરમાં સુગંધ વગરના કમલો ઉગ્યા, એનો મતલબ એ થયો કે શ્રીમંતના દીકરા દીકરીઓ સંસ્કારહીન બનવાના, કોઈ સભ્યતા નહીં, કોઈ સંસ્કાર નહીં, કોઈ ઉચ્ચ કુલની પરંપરાને નિભાવવાની નહીં. રાતના 2-3 વાગે ઘરમાં આવવાનું, બપોરે 12-1 વાગે ઉઠવાનું, અને બસ ઘરની અંદરમાં જલસા કરવાના, ન પુણ્યની પાપની થિયરી સમજવાની, અને જિંદગી ભર રીતે આવી રીતે જિંદગી જીવતા જવાનું, છેલ્લે ડિપ્રેશન, ટેન્શન અને હતાશાના ભોગ બનવાનું, અને ડ્રગ્સ લઈ અને જિંદગીને નવો આનંદ આપવાની કોશિશ કરવાના, અને ક્રાઇમ કરવાના, વ્યભિચાર અને દુરાચારના માર્ગે ચાલી જવાના, અને કેટલી જાતના અનાચારોથી જિંદગીને ખતમ કરી દેવાના, અને આ બાજુ એવા કેટલાય ઉત્તમ ખાનદાન મધ્યમ પરિવારમાં જન્મેલા દીકરાઓ છે જે લોકો ગંધાતા સરોવરની અંદરમાં ઉગેલા સુગંધી સરોવર સુગંધી કમલ જેવા છે, પણ સમાજમાં એને બહુ કિંમત નહીં થવાની, બહુ એની વેલ્યુ નહીં થવાની, લોકો એને એટલા બધા માન સન્માન નહીં આપવાના, અને એના કારણે એ દીકરા દીકરીઓ કદાચ લગ્નથી પણ રહી જવાના, એને કોઈ દોસ્તારો નહીં મળવાના, એને કોઈ ગ્રુપ નહીં થવાનું. મારી પાસે આવા કેટલાય ધર્મિષ્ઠ દીકરા દીકરીઓ આવે છે. ગુરુદેવ જાણે કે ધર્મ કરીએ છીએ એટલે ગુનો થઈ ગયો, અમને એ લોકો ફરવા ન લઈ જાય, ભાઈ આ તો બહુ ધર્મિષ્ઠ છે, પછી એ ધર્મની વાતો કરશે, એ રાત્રિ ભોજન નહીં કરે, એ જમીન કન નહીં ખાય, આપણી સાથે હોટલમાં બેસીને નહીં ખાય, અરે પછી નહીં ખાય તો આપણને મજા ના આવે, આપણને ઓડ લાગે. બોલો હવે એવા એવા સંસ્કારી દીકરાઓની સંગત કરવી એને શરમ લાગે છે, એની સાથે ફરવું એને શરમ લાગે. કેટલાય દીકરા દીકરીઓ કે સાહેબ સ્કૂલ કોલેજની અંદરમાં ચાંદલો કરીને જઈએ તો લોકો અમને અજીબ નજરે જોયા કરે, જાણે કે કંઈક ગુનો કરીને આવેલા હોઈએ. એ બધાને કહું છું કે ભલે જે થાય એ થાય, પણ પરમાત્માએ તમારા વખાણ કર્યા છે કે તમે સુગંધી કમલ જેવા છો, તમે સુગંધી ફૂલ જેવા છો, તમારી સુગંધને ક્યારે ઓછી નહીં કરતા, તમારી સુગંધને ક્યારે કરમાવા નહીં દેતા. દુનિયા ભલે કિંમત કરે કે ન કરે, પરમાત્મા મહાવીરે જતા જતા અંતિમ દિશનામાં તમારી કિંમત કરી છે. આપ લોકો કો ધન્યવાદ નહીં આયે, તારીફ કરી છે કે ભલે કદાચ મધ્યમ પરિવારમાં જન્મ લીધો છે, પણ કેરેક્ટર સારું, જીવનની અંદરમાં ચારિત્રની સુવાસ છે, સંસ્કારની સુવાસ છે, એના જીવનના દૂધની અંદરમાં સંસ્કારની સાકર પડેલી છે અને દૂધ મીઠું બનેલું છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. કોઈ બોલાવે કે ન બોલાવે, કોઈ આપણને ગ્રુપમાં રાખે કે ન રાખે, કોઈ આપણને પ્રેમથી બોલાવે કે ન બોલાવે, પરંતુ પરમાત્માએ જે કીધું છે એ જ રસ્તે આગળ વધવાનું. પ્રભુએ જે પ્રેક્ટિકલ વાતો આ જે ભવિષ્ય કથનની બતાવી છે, હવે બીજા 2 સપના બાકી રહી ગયા. આજે આપણે 2 સપનાના વર્ણન આજે પરિપૂર્ણ કર્યા, આવતીકાલે બીજા 2 સપનાને પરિપૂર્ણ કરીશું. 7 અને 8 જે સપના બાકી છે, આ સપનાના પ્રવચનો લોકોને ફોરવર્ડ કરો, લોકોને બતાવો કે પ્રભુ વીરે અંતિમ સમયની અંદરમાં આવનારા સમયનું કેવું ભવિષ્ય કથન કર્યું, પરમાત્મા નજુમી બની, ભવિષ્યવેત્તા બની અને કેવા ભવિષ્યવાદ બનાવ્યા. નોસ્ટ્રેડોમસે ભવિષ્યવાણી કરી, ચલો વાત બરોબર છે, પણ પ્રભુએ તો પૂરા સમાજની ભવિષ્યવાણી કરી, પ્રભુએ લોકોનો એક્સરે બતાવી આપ્યો. બસ એ લોકોને બતાવજો, એ જ મંગલ કામના મંગલ ભાવના. જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.